જય માતાજી મિત્રો, અચ્યુની રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવશું એકદમ ખુલ્લી અને છૂટી અને સ્વાદમાં પણ ટેસ્ટી લાગે તેવી સાબુદાણાની ખીચડી। જો તમે મારી આ રીતથી ટ્રાય કરશો તો જરૂરથી તમારા સાબુદાણાની ખીચડી એકદમ ખુલ્લી અને છૂટી બનશે અને સ્વાદમાં પણ ટેસ્ટી લાગશે। અને જો તમને આ મારી રેસીપી ગમે તો જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। તો સૌપ્રથમ આપણે સાબુદાણા લઈ લઈશું અને તેને સરસ રીતે ધોઈ અને પલાળી દઈશું। તેને આપણે ડૂબડૂબા જ પલાળવાના છે। તેને 4 થી 5 કલાક માટે આપણે પલાળી દઈશું। 4 કલાક થઈ ગઈ છે અને આપણા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે અને આપણે ધ્યાન રાખવાનું કે તેમાં પાણી ના રહી જવું જોઈએ, તો જ આપણી ખીચડી સરસ થશે અને છૂટી થશે। તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે આખું જીરું નાખી દઈશું। જીરું સતળાઈ જાય એટલે આપણે કાચું બટેકું ને નાના પીસ કરીને નાખી દઈશું અને તેને અધકચરા ચડવા દઈશું। હવે તેમાં આપણે હળદર, મીઠું અને ખાંડ નાખી અને થોડી વાર માટે અધકચરા ચડવા દઈશું। હવે આપણે અધકચરા ચડી જાય એટલે આપણે તેમાં સાબુદાણા એડ કરી દઈશું। સાબુદાણા એડ કરીએ ત્યારે આપણે ચમચો હલાવવાનો નથી। જો તમે ચમચો હલાવી લેશો તો આપણે સાબુદાણા ચોટી જશે અને સરસ નહીં બને, ચીકણા બનશે। હવે તેને બંનેને આપણે 5 મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને જે આપણે બટેકા અધકચરા છે તે પણ ચડી જશે અને સાબુદાણા પણ ચડી જશે। 5 મિનિટ થઈ ગઈ છે અને બંને સરસ રીતે ચડી ગયા છે। તો આપણે ચમચો તો હલાવવાનો જ નથી, તેમાં આપણે પહેલાં માંડવીનો ભૂકો નાખી દઈશું। માંડવીનો ભૂકો નાખીને તમે હલાવી શકો પણ બધો મસાલો કરીને પછી જ આપણે હલાવશું। મરચું નાખી દઈશું અને લીંબુ પણ નાખી દઈશું અને લાલ મરચાંનો પાવડર નાખી દઈશું અને ધાણા જીરુંનો પાવડર પણ નાખી દઈશું અને પછી જ આપણે હલાવશું, જેથી કરીને આપણા સાબુદાણા એકદમ છૂટા થઈ જશે અને ચોટશે પણ નહીં। તો આપણી સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે અને એક દાણો આપણો સાબુદાણાનો છૂટો પડી ગયો છે। તો આપણે સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે અને જો તમને અમારી રેસીપી ગમે તો જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલશો। જય માતાજી મિત્રો।